श्री रामचंद्रम शरणम प्रपद्ये श्री रामदूतम शरणम प्रपद्ये। सर्वप्रथम भगवान महावीर स्वामी ना अपरम मंगल दिवसे मुएमनी अपरिग्रही अनेकांतवादी अने अहिंसक चेतना ने प्रणाम करूँ छू। अपना महुआ में आ उत्सव उजवाय छे त्यारे हमणा ज भगवान श्रीए जेमने स्मरण कर्या अपना महुआना ज आचार्य चरण ने एमनी चेतना ने प्रणाम करूँ। अने आप पधार्या आपना चरण में पण मारा हृदय थी प्रणाम। यतिगण संतगण अपना महुआना बे महापुरुषों अहीं छे एमने पण प्रणाम करूँ। संघना बधा भाई बहनों आप सौ मने आनंद तो सौथी वधारे ए थयो कि भगवान अमारू बधुं ध्यान राखे छे कि हूँ क्या जीव्यो क्या आव्यो क्या कथा करी क्या करी અને સાધુની નજરમાં રહેવું એના જેવું પુણ્ય કહ્યું છે સર। નહીતર મને એવું હતું કે વધારે મહાપુરુષો જરા નીરસ હોય એ કાંઈ બહુ બહુ ક્યાંય બહુ ધ્યાન ન દે, પણ ભગવાન જ્યાં બેઠા હશે ત્યાંથી અમને યાદ રાખે છે। એમણે પોતે કહ્યું કે મને મળવાની ઈચ્છા હતી, મને આમાંથી કોઈએ કહ્યું નહીં પ્રભુ, નહીંતર આપને તો પગે ચાલીને આવવાનું હોય, આપની સાધુતા આપના વિષમ વ્રત એને લીધે અમે આપને કષ્ટ ના આપીએ, પણ હું પોતે આવત આપના દર્શન કરવા। પણ આજે મને અવસર મળ્યો એનો મને ખૂબ જ આનંદ છે। આપને આમાં અભિવ્યક્ત કર્યો અમે કે આપને પહેલાં અમે વરના આપ છેલ્લે જ બોલો એમ પ્રોટોકોલના અનુરૂપ પણ એ છે, પરંતુ મારે જવાનું હતું, હું આપના વચનામૃત સાંભળ્યા વગર જાઉં તો એ મને એક ગ્લાની રહી જાત, એટલા માટે આપ તો બાળકોની વાત સ્વીકારી લો એટલે આપની મહત્તા છે, એટલે આપે અમને આશીર્વાદ આપ્યા, મને બહુ રાજીપો થયો। ભગવાન મહાવીર સ્વામી વિશે મેં નવ નવ દિવસની ત્રણ કથાઓ કરી છે પ્રભુ। માનસ મહાવીર, માનસ મહાવીર જેના કેન્દ્રમાં આપ જેવા મહાપુરુષો પાસેથી મેં સાંભળ્યું હોય, આપના આગમ ગ્રંથો આદિ જે કંઈ ગ્રંથો હોય એનું જે કંઈક ગુરુ અવલોકન કર્યું હોય એનો આધાર લઈને માનસમાં એમનું ક્યાં ક્યાં સંબંધ છે એને યથામતી ગુરુકૃપાથી જોડીને મેં કથાઓ કરી છે, એનો મને આનંદ છે કે ભગવાન મહાવીર સ્વામીની મેં વાંગ્મયી પૂજા કરી છે। અને મહાવીર સ્વામી ભગવાન તરફનું અમારું આકર્ષણ બચપણથી છે સાહેબ, અમારા નગર શેઠ તલગાજડા નથી આમાં આ જયંતિ બાપા છે અમારા શાહ, એમના બાપા હતા હીરાચંદભાઈ શાહ, અમારા ગામમાં જૈન પરિવારો ભગવાન ચાર પાંચ હતા, અમે નાનપણથી એમની દુકાને બેસીએ, એ પણ અમારું બહુ ધ્યાન રાખે, અને આટલા નાના સમુદાયે અમારા ગામમાં એક દેરાસર બનાવ્યું, દેશી નળિયાનું મકાન હતું, ભગવાનને વિરાજમાન કર્યા એમાં હું પણ હાજર હતો, અને મુંબઈથી કે બધા આવેલા કોઈ આચાર્યશ્રી પણ આવેલા અને ભગવાનને ત્યાં પધરાવ્યા હતા, એના આઠ દિવસનો ઉત્સવ હતો અને એનું જે સંકીર્તન થતું એમાં હું શ્રવણ કરવા જતો, દૂધ વહ્યું જ્યાં પ્રભુને ચરણે તો ચંડ કોશિયો આવ્યો શરણે, એ પંક્તિ હજી પણ મને, અને મને પતંજલિ ભગવાન યાદ આવે કે અહિંસા પ્રતિષ્ઠાયામ તત્સન્નિધો વૈર ત્યાગ,
भगवान पतंजलि अपना योग सूत्र में कहे कि अहिंसा नु प्रमाण शू के एनी नजीक आवनारो अहिंसा नी प्रतिष्ठा भगवान महावीर में अने पूरी प्रवाही परंपरा में पण एनी प्रतिष्ठा एनु प्रमाण शू के अहिंसा नु प्रमाण ए छे कि एनी नजीक जेटला आवे ए बधा जन्मजात हिंसक पण वैर नो त्याग करी दे एनी परीक्षा छे। भगवान महावीर स्वामी विषे मैं एम सांभळ्युं छे साचू तो भगवान करी शके परंतु जे सांभळ्युं छे मने अत्यंत आनंददायक छे कि भगवान महावीर स्वामी जयरे वितरण करता ये तो पदयात्री परम तपस्वी वितरण करता त्यारे एक योजन आ बाजू एटले अपनी भाषा में चार गाँव अने माइल गणीए तो आठ माइल एक योजन आ बाजू एक योजन पाछळ एक भोजन आगळ हिंसा अटकी जती थी। आ जन्म आ महा परमात्मा जन्मनु प्रमाण है कि कोई हिंसा नतु करी शकतो थई शके ज नहीं तत्सन्निधो वैर त्याग तो अमारा गाम में ज आ थतुं अने एनो अमे लाभ लीधेलो। पछी तो मऊआ में जयरे जयरे कोई विशेष प्रसंग होय त्यारे आचार्य श्रीओना दर्शन करवानो मने लाभ मळे अने साहेब के हाँ घणी वक्त अमारा तलगाजड़ाए पदयात्रा करता करता घणा महापुरुषों आवे छे युवान साधुओ आवे छे श्रवण अने भगवान अमे तो संसारी जीव छीए थोड़ोक अमारामां स्वार्थ होय आपे हमणां कीधुं ने कि आपणे आपणुं विचारीए ने भगवान परमात्माथी आखा जगतनुं विचारे एटले ई परमात्मा अने हजी आपणे एना दरियाने किनारे हजी पीड्यां छीए पण एमां आपणो स्वार्थ होय छे। प्रभु एमां हूँ तो आवो स्पष्ट आत्मनिवेदन करूँ कि एक जैन सभा में हूँ गयो हूँ आम क्या कोई जगह चीफ गेस्ट न था मन फावे नहीं आपड़ू ये काम ने पण तोय मने वच्चे बेसाड्यो एक बाजू आचार्य श्री था एक बाजू एक अमारा बीजा महापुरुष था। हवे जैन संघना वडीलो तरफ थी जे सन्मान शुरू थयुं तो एमां आचार्य श्री ने शॉल उठाड़ी सफेद जे हमणां कामळी शब्द वापर्यो कामळी जे ई बहु सरस होय जैन समाज में जे कामळी होय छे ने एवी क्यांय होती नथी एटले हूँ तो ई लोभे जाऊँ छूं। એનું કારણ શું છે સાહેબ કે આમ તો વેચાતી લઈ શકીએ આપણે પણ સાધુનો હાથ અડે ને તો દીક્ષિત થયેલી કામળી એટલે મને એમાં રસ પડે એટલે હું ગયો એટલે સન્માન શરૂ થયું તો ઉદ્ઘોષક શ્રી કહે કે હવે સન્માન થશે આચાર્યશ્રીનું તો જેમ આપણે ભગવાનનું સન્માન કર્યું એવી સરસ મજાની સફેદ એવી સુંદર એ કામળી એમને ઉઢાડી મને એમ થયું કે પછી હવે મારો જ વારો આવે ને પણ મને આ લોકોએ ઓવરટેક કર્યો તારવી નાખ્યો અને પછી જે બીજા અમારા એક મહાપુરુષ હતા એને ઉઠાડી એ મને એમ થયું કે હું આ કાળી ઓઠું છું એટલે મને કાઢી નાખ્યો કે પછી મોરારી બાપુ કાંઈ લેતા જ નથી કોઈ જગ્યાએથી આ એક હું કશું લેતો નથી હકીકત છે ભગવાન હું પરદેશમાં જાઉં ને તો આગળથી એ લોકોને એના સ્ટાફને લખાવી દી મારે કંઈક હું ખાઈ તો શકું નહીં એનું મારું ગંગાજળનું વ્રત મારી સાથે થોડુંક ભાતું હોય એ હું લઈ લઉં પણ હું તો એટલે આ લોકો લખી દે કે મોરારી બાપુ એક પેસેન્જર છે એ કશું લેતા નથી એટલે ઓલા જે પ્લેનના અધિકારી હોય ને એ કાગળ એની પાસે રાખે મારી આજુબાજુને બધાને આપે મને કાંઈ આપે જ નહીં તો મારે તો એનું ખાવું ન હોય બાપજી પણ એમાં એ લોકો રાત્રિએ પેલા નાઇટ ડ્રેસ આપે બધાને આગળ બેઠો હોય ને તે મારો તો ક્યાંય લેંઘો પહેરવાનો બહુ પહેરી લીધો મહુઆમાં લેંઘા હવે ક્યાં પહેરે યાર પણ એ આપે એટલે મને એમ થાય કે આપણે લઈ લઈએ ને પછી કોઈક મારી સાથે હોય એને આપી દઉં એટલે હું આમ જોયા કરું તો મને આપે જ નહીં કે કંઈ લેતા જ નથી મેં કીધું મને આ લેવામાં વાંધો નથી હું કંઈ પૈસા નથી લેતો અપરિગ્રહમાં ભગવાન આપના આશીર્વાદથી મારો અપરિગ્રહ છે અપરિગ્રહ એટલે વસ્તુનો પણ સંગ્રહ નહીં વ્યક્તિઓનો પણ સંગ્રહ નહીં અને વિચારોનો પણ સંગ્રહ આવું ઘણી વખત
આપણે વસ્તુઓનો સંગ્રહ નથી કરતા. આ મહાપુરુષો તમે જુઓ, ત્યાગાત શાંતિ અનંતરમ, ભગવદ્ ગીતા એ કહ્યું ત્યાગથી જ શાંતિ મળે, ન કર્મણા ન ધર્મણા. ઉપનિષદ કહે આપણે કેટલા ઉપક્રમો રચીએ છીએ અને કેટલા કાર્યક્રમો કરીએ છીએ એથી શાંતિ નહીં મળે, ન ધર્મણા, ન આપણી સાથે કેટલા આપણા શિષ્યો છે એનાથી. ત્યાગે નહીં કે અમૃતત્વ માનસુ પરેણ નાકમ નિહિતમ ગુહાયામ બિભ્રાજતે યત યતયો વિશાંતિ, એમ ભારતના ઉપનિષદો કહે. શાંતિ જે દિવસે મળશે તે દિવસે ત્યાગથી મળશે. પેલા ભગવાન આપણે જૈન પર્યુષણ માળા મુંબઈમાં થતી ત્યારે દર વર્ષે મારે બોલવા જવાનું થતું, એ લોકોને લાગણી એટલે મને બોલાવે, અને એમાં એક વખત અપરિગ્રહ વિષય મને આપ્યો કે તમે બોલો. અપરિગ્રહ એટલે વસ્તુનો ત્યાગ તો છે જ. આ મહાપુરુષોએ કેટલી વસ્તુ રાખે, રાખે જ પોતાના પાસે કાંઈ કાંઈ ન રાખી શકે. અપરિગ્રહ ગજબનો, વસ્તુનો ત્યાગ એ અપરિગ્રહ, પછી વસ્તી અને વ્યક્તિઓનો ત્યાગ. આ મહાપુરુષોને કંઈ ટોળા ગમે નહીં, પણ આ તો ટોળામાં કોક મહાવીરપણું જન્મે એટલા માટેના પુરુષાર્થો છે. અનેકાંતક વાદનો સિદ્ધાંત લઈને નીકળેલા મહાપુરુષો એ આ ભીડમાં શું કામ આવે મને ખબર નથી, માફ કરજો, પણ આટલું મકાન તોડી નાખે એવું લાઉડ સ્પીકર વાગે આ લોકોને ગમે? આ તો કાનના દેવતાઓની હિંસા છે. આટલું બધું જો, જે ધર્મમાં હિંસા પ્રધાન છે ને એના લાઉડ સ્પીકરો બહુ જોર જોરથી વાગતા, જ્યાં અહિંસા હોય ત્યાં તો શાંત મ્યુઝિક વાગે. આવું મારું નમ્ર સૂચન, જો પ્રભુ માફ કરજો ભગવાન, આ તો નમ્ર સૂચન. કાન ફાડીને કે સાહેબ આજે વાગતું તું, આ કોઈ મહેફિલ થોડી છે, આ તો એક સંતનો શાંતિમય શિબિર છે, એટલે થોડુંક વોલ્યુમ ઓછું કરજો એવી સંઘને પ્રાર્થના. બધી રીતે વોલ્યુમ થોડુંક ધીમું રાખજો, બધી રીતે વોકલ લોકલ બધું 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 વોલ્યુમ થી, કારણ કે હિંસા છે. તમે જોર જોરથી કેટલા જીવોની અતિશય ગોંગાટ થાય એમાં કેટલા જીવોને નુકસાન થાય છે તમે કલ્પના કરો. ભગવાને કહ્યું કે એક ટીપામાં કેટલા જીવ છે, એટલે સંગીત બંધ નહીં કરી દેવાનું. સંગીત સ્વીકારાયું જૈન પરંપરામાં મહાપુરુષોએ આજે, એ બહુ સારી વાત છે, નહીંતર આપણે નિરસ થઈ ગયા હોત, આપણે રસહીન. અને સૌથી મારા આવવાનું મોટા મોટું ફળ ભગવાન એ છે કે આ બોલતા હતા ત્યારે હસતા હસતા બોલતા હતા, નહીંતર મોઢું ચડાવીને જ બોલે. કેટલું સ્મિત હતું, આ સાધુતા છે. આપણે સાંભળવા ગયા હોય તો આપણને મતે આપણી સામે હસતાય નથી, આપણે કંઈ ગુનો કરીને આવ્યા છીએ કે આમ નરકમાંથી સીધા પીડ્યા છીએ, કર્યું છે. પણ સાધુ હસતો હોય એમના ચહેરા ઉપર મેં સતત સ્મિત જોયું, એક મોટામાં મોટું અહિંસકપણું છે. તો ત્યાગ તો મેં ત્યારે કહેલું કે ભાઈ વસ્તુઓનો ત્યાગ એ જરૂરી છે. કેટલી બધી વસ્તુ લઈને પછી ફરીશું. અમારા એક મહાત્મા હતા કાનદાસ બાપુ, એમના આશ્રમમાં હું ગયો, પહેલાં ગયો ત્યારે આશ્રમ બહુ નાનો હતો ભગવાન, બીજી વખત ગયો તો બહુ જ જગ્યા વિસ્તાર. એ મેં કીધું બાપુ આ એક વર્ષમાં, તો કે ભાઈ બાપુ વાળવાનું વધાર્યું છે, બીજું કાંઈ વધ્યું નથી, વૈરાગ વધ્યો નથી, વિવેક વધ્યો નથી, જ્ઞાન ખાલી વાળવું પડે છે, વાળવાનું વધાર્યું. પોળા રે પથારા મેં પાથર્યા, પણ એને હવે સંકેલો ને સમય આવે ત્યારે સંકેલી લેવું જોઈએ. એને પ્રત્યાહાર કહે છે પતંજલિ, કે જેમ ગાયો ખેતરમાં ચરવા ગઈ હોય ગોધણમાં અને સાંજ પડે અને ગોવાળની એક વાંભ થાય, એટલે જેના તેના ખેતરમાં ચરવા ગઈ હોય ત્યાંથી એ ગોવાળની પાછળ પાછળ જે તે ખીલે આવે. પ્રત્યાહારનો દેશી અર્થ આ છે કે આપણી વૃત્તિઓ બીજાના સ્વાર્થમાં, બીજાને નુકસાન કરવામાં, બીજાનું બગાડવામાં કેટલી ગોય, એટલે ઇન્દ્રિય, આ બધી ઇન્દ્રિયો ગાય છે, અને આપણી કેટલી ઇન્દ્રિયો એને કોઈ સદગુરુ કેવા, કોઈ બુદ્ધ પુરુષ કેવા, મહાપુરુષ એક આપણને વાંભ કરે અને આપણી બધી જ ઇન્દ્રિયો કેન્દ્રમાં આવીને રહે, એને જ પતંજલિ પ્રત્યાહાર કહે છે. એ પ્રત્યાહાર છે, પાછા વળવું. તો બહુ પથારા પોળા પાતર્યા હોય એને સમજીને સંકેલી લેવું, એટલે વસ્તુનો પરિગ્રહ એ પણ અપરિગ્રહ નથી, વ્યક્તિઓનો પરિગ્રહ એ પણ, એટલે
ઇવન વસ્તુ અને વ્યક્તિઓ તો આપણે છોડી દઈએ કે નહીં ભાઈ અમારે એકાંતમાં રહેવું છે, હવે તમે કોઈ આવતા નહીં, વસ્તુમાં અમારે કાંઈ જોઈતું નથી, નહીં એ તો. પણ વિચારોનો અપરિગ્રહ, વિચારોના એક ભયંકર મોજાઓ આપણામાં અથડાય, એનો પણ અહમ નિર્વિકલ્પો નિરાકાર રૂપો. શંકરાચાર્ય કહે મારા તમામ વિકલ્પો ખતમ થઈ ગયા, એક શુદ્ધ સંકલ્પ, જેમ પ્રભુએ હમણાં કહ્યું કે વિકલ્પ રહિત સંકલ્પ હોય પરમાત્માએ પૂરો કરવો જ જોઈએ, પરંતુ આપણા સંકલ્પમાં અનેક વિકલ્પો હોય છે. અહીંથી નીકળ્યા હોઈએ તળાજા જવા, પણ વળી એમ થાય આમ દાઠા જઈને જઈએ તો એ ક્યારેય પૂરું ન થાય, સીધી લીટીમાં જવું જોઈએ. તો બાપ વિચારોનો પણ અપરિગ્રહ, વિચારો દાદા નથી, બહુ મુશ્કેલ છે. તો અહીંયા શાલ આપી, બધું મૂળ ઠેકાણે આવું, આચાર્યને સરસ મજાની કામળી મળી છે, મને આપી નહીં. મારી બાજુમાં એક મહાપુરુષો હતા, એને ઉઢાડી. મને એમ થયું કે હું અસ્પૃશ્ય છું, મને કેમ નહીં. પણ મેં મારી જાતને કીધું ભગવાન કે મુરારી બાપુ ધીરજ રાખો, શાંતિ રાખો, કારણ કે તમે કથામાં બહુ બોલ્યા છો, ધૈર્ય કંથા શ્યામ પાદુકાહ આત્મા નર્તકઃ. અમારે જે નિર્વાણ સૂત્રો આવ્યા ભારતીય સનાતન અધ્યાત્મ જગતમાં, એમાં ધૈર્ય કંથા, સાધુ તારી ગુદડી, તારી કામળી, તારી કંથા, તારા વૈરાગ્યનો પરિચય એ તો તારી ધીરજ છે, તું ધીરજ રાખ. તો મેં સ્વગત મારી જાતને સમજાવ્યું કે હજી 1.5 કલાક કાર્યક્રમ ચાલવાનો છે, મુરારી બાપુ શાંતિ રાખો, લોભ કરો માં આમ કાંઈ લેતા નથી, પણ આમાં જીવ કેમ ચોંટ્યો એ જ અમને કાંઈ સમજાવ. પણ હવે ચોંટ્યો એટલે ચોંટ્યો, કરવું શું પ્રભુ, હું આમનામ જોયા કરું. આ મહાપુરુષે કામળી રાખી, પહેલાં એ રાખી, ગજબ છે. વિજયભાઈ મેં કીધું આમાં આપણું તો કંઈ, સાહેબ મેં ધીરજ રાખીને ત્યાં એનાઉન્સર બોલ્યા કે હવે આચાર્ય અને આ સંત બંને ઊભા થઈને એક એક કામળી બાપુને ઉઠાડશે. એટલે આમના તરફથી એક આવી, આ બાજુથી, ધીરજ રાખે તો ડબલ મળે જાય. અને આજે એવું જ થયું, આજે પહેલી કામળી ભગવાનની આવી, બરાબર, એ આપ સૌએ ઉઠાડી. મેં ના પાડી કે ભાઈ હવે મારો તો એક, પણ અમારા મહુવાના બધા આગેવાનો તરફથી એક બીજી શાલ પાછી મને ઉડી, ધીરજ રાખજો સાહેબ, ડબલ લાભ, ધીરજ ન ગુમાવજો, બહુ ઉપડવું નહીં. વાળ ઘોળની વાતમાં હમજે ધોરી હાન, પણ અણઘોળ્યો જાય આદમી એનું દુખડું શંકર દાન. આપણે બે લગામ દોડીએ છીએ ત્યારે આ દશા છે, એવા સમયે આ બધા આશ્રય સ્થાનો છે, શાંતિ લેવાના આ ઠેકાણા છે. આવા મહાપુરુષો આપણે મહુવાને આંગણે આવે, મને પણ દર્શન થયા એનો અત્યંત આનંદ છે. અને બેન પણ કહેતી હતી ભગવાન પણ કહે, ભગવાન રામચરિતમાનસ આપે જે ભગવાન મહાવીર સ્વામીના અવતરણ વખતેનું જે આખું આખી કાયનાત આખા અસ્તિત્વમાં જે પરિવર્તન આવ્યું, અને જય જયકાર સબજગ, કાગડોને ઘુવડ પણ જય જયકાર કરવા માંડ્યા એવું વચન આપે ઉચ્ચાર્યું, એવા એ જ વર્ણન રામચરિતમાનસમાં. સાહેબ કોઈ પણ પરમ તત્વનું અવતરણ આ ધરતી ઉપર થશે ત્યારે અસ્તિત્વ નર્તન કરતું હશે, અસ્તિત્વ ગાયન કરતું હશે, અસ્તિત્વ રાસ લેતું હશે, એ જ પ્રમાણ છે. અને આજે યુગો થયા, ભગવાનને 2500 વર્ષ ઉપર પ્રભુએ કહ્યું હમણાં કે આટલા વર્ષનો આ છે, પણ હજી એ જ અમારે એક ભગવાન કોઈ એકાદો શેર બેર બોલી શકું, ઉર્દુ નટો ઘડી કાયોને બગાડવું ક્યાં લેવા દેવા વગર કાંઈ, કોઈક સાધુનું મન દુભાય તો ક્યાં જવું. અમારે કિશન બિહારી નૂર એક બહુ મોટા શાયર થયા, એમણે એક શેર કહ્યો કે યહાં કોઈ આયા ભી હૈ ઓર અભી ઠહેરા ભી હૈ, આવેલો પણ છે અને હજી છે. યહાં કોઈ આયા ભી હૈ ઓર અભી ઠહેરા ભી હૈ, પ્રમાણ કે ઘર કી દહેલીજ પર ઉજાલા હૈ બહોત, જે ઉમરા ઉપર અત્યંત અજવાળું છે. ભગવાન મહાવીર સ્વામી પૃથ્વી ઉપર આવ્યા છે અને હજી છે એટલે આ અજવાળું છે, આ એનું પ્રમાણ છે, આ પ્રકાશ એનો છે. અને આ પ્રકાશ જ ઉપનિષદના કહેવા પ્રમાણે તમસો મા જ્યોતિર્ગમય, આપણને આ જ અંધારેથી બહાર લઈ જશે. એટલે આવા મહાપુરુષોનું આગમન
अपना प्रयासोथी नहीं थत। आपनों कोई प्रारब्ध हो अपना वडिलों पुण्य हो अथवा तो एनी केवल करुणा हो त्यारे आगमन थत। मारो नियम छे प्रभु आपनी पास कहवा माटे नहीं, अब मारू ध्यान राखो एटले आपने खबर जो। पण हूँ गाड़ी में निकलूँ प्रभु तो साध्वीओ माताओ जैन महापुरुषो ये तो पैदल यात्रा, मैं कोई दिवस मारी गाड़ी न रोकी हुई बिनू नहीं साहब, अमारो क्रम छे। पछी एमनू ध्यान जाए न जाए पण हूँ एक वक्त प्रणाम तो करी ज लउं, जय जिनेन्द्र करी ज लउं, एने विक्षेप न करूँ। एनी धुन में जता होय एनी एकाग्रता होय पगथी कोई हिंसा न हूँ विक्षेप न, पण एक मिनिट, कारण के आ बधा हालता चालता तीर्थो छे। आ मऊवानू बिरासर तो छे, ई जूनू थशे एटले पाछो जीर्णोद्धार करवो पड़शे, एने रंग रिपेर। पण કેટલા બધા 68 તીર્થ એટલે કેટલા, આપણે ત્યાં એમ કહીએ કે 68 તીર્થ મારા ગુરુને શરણે, આ બધા જ મહાપુરુષો। અમારે એક મૂળદાસ બાપુ છે સુરતમાં, એણે તો એક પદ લખ્યું કે સંતો ફરતા મંદિરિયા સીતારામના, સાધુઓ જંગમ મંદિર છે સીતારામના। મહાવીર સ્વામી તો રામાયણમાં ભગવાન, મને બહુ પ્રેરણા મળે કે મહાવીર ભગવાનના જે ત્રણેય સિદ્ધાંતો જે આપે હમણાં કહ્યા એનું મેં અવલોકન કર્યું છે, મહાપુરુષો દ્વારા સાંભળ્યું છે। ત્રણેય સિદ્ધાંતો માનસે વિશ્વને આપ્યા છે, જેમ શંકરાચાર્ય કહે એકાંતે સુખમાસ્યતામ, અને સાત પ્રશ્નો ગરુડને ઉત્તરકાંડમાં પૂછાયા, છેલ્લે કાગભૂસુંડીએને પૂછ્યા કે મને સાત પ્રશ્નનો જવાબ આપો પછી હું ધન્ય થઈ જાઉં। એમાં એક પ્રશ્ન પૂછ્યો કાગભૂસુંડીને કે આપની દ્રષ્ટિએ હે ખગરાજ ગરુડ, તમે ઉડાન ભરો છો ત્યારે તમારી પાંખોમાંથી વેદોનું ગાયન શરૂ થાય છે, ત્રિભુવનપતિ વિષ્ણુના તમે વાહન છો, તમારી પીઠ ઉપર એ વિરાજમાન, એટલે આપનો જે આ પ્રશ્ન છે એ કાગભૂસુંડીને એમણે પૂછ્યું કે મારે એક જ વસ્તુ જાણવી છે, અને તે કે આ જગતમાં પરમ ધર્મ કયો છે। સ્પષ્ટ શબ્દ છે પરમ ધર્મ, હું આપને ચોપાઈ કહું, આપ મને કહો કે આપની દ્રષ્ટિએ પરમ ધર્મ કયો છે, અને એનો સ્પષ્ટ ઉત્તર માનસકારે આપ્યો કે હે ભૂષણ, હે ગરુડ, હે પુરા સ્થિત જગત, પરમ ધર્મ શ્રુતિ બિદિત અહિંસા। આ જ ધર્મો તો છે જ, આ ધર્મ પણ પરમ ધર્મ, પરમ એટલે છેલ્લો પડાવ આવી ગયો, પછી એનાથી ઉપર કંઈ ન હોય। પરમ ધર્મ કયો, કાગભૂસુંડીજી બોલે છે પરમ ધર્મ શ્રુતિ બિદિત અહિંસા, અહિંસા જેવું કોઈ શ્રેષ્ઠ આ માનસમાં લખ્યું છે। પર નિંદા સમ અઘન ગરીસા, હે ગરુડ, બીજાની નિંદા કરવી એના જેવું કોઈ હિંસા નથી। પરમ ધર્મ એ અહિંસા છે। એટલે હમણાં અમે બધા જ હતા, ડૉક્ટર સાહેબને બધા, ઘનશ્યામભાઈ ને, મેરણ બાપુ, બધા હતા એક આંબેડકર બાપાની પેલેમાં, ત્યાં જ મેં કહ્યું કે ભગવાન આપ મને આશીર્વાદ આપજો, આપણે ત્યાં એમ બોલાય છે સર્વજન સુખાય સર્વજન હિતાય, આ જગતના કલ્યાણ માટે આપણે। પણ આ જે ધર્મો છે, વૈદિક સનાતન ધર્મ, આપે જીવદયા શબ્દનું ઉચ્ચારણ કર્યું, જીવદયા, શંકરાચાર્ય શું કહે છે, જીવદયા વિસ્તાર ઇતાર સંસાર સાગર, આખા સંસાર રૂપી સાગરમાં જેમ લહેરો જાય, જેમ ભગવાને કહ્યું કે આ મૌવાનો દરિયો બધા વિચારો તરંગો લઈ જશે, એમ જીવદયાનો વિસ્તાર થવો જોઈએ, એનો એટલો બધો સંસાર સાગર, આ સંસાર સાગરમાં અનેક પ્રકારના તરંગો છે એમાં જીવદયાનો વિસ્તાર થવો જોઈએ। ભગવાન મહાવીર સ્વામીએ જે પહાડ ઉપર તપ કર્યું વિરાયતનની પાસે, પ્રભુ ત્યાં મેં કથા કરી, અને એ સાંભળ્યું કે એની તપસ્યા કેટલા દિવસે ભિક્ષા લેતા હતા, દુનિયામાં કોઈ જન્મો નથી સાહેબ આવું તપ કરી છે, અને તપ વગર તેજ ન હોય એ લખી રાખો, આ કેરિયરનું સર્જન આવશે ને આપણે, એટલે એનાથી મેદ વધે તેજ ન વધે ચોક્કસ। હા, ડૉક્ટરો એવું કહે છે કે થોડુંક લોહી શુદ્ધ થાય કેરીના રસ, એવું આપણે સાંભળ્યું છે, પણ ડૉક્ટરનું બહુ સાંભળવું નહીં, ઝપટ બોલાવવી સાહેબ, નહીંતર તો આ બધું આપણને ખાતા બંધ કરી દીધું છે ડૉક્ટર, પણ શાંતિથી આપણે સંસારી માણસો થોડુંક ખાવ, પણ મેદ વધે તેજ નથી વધ,
તેજ તપસ્યાથી જ આજ ભગવાન મહાવીરની તેજસ્વીતા પૃથ્વીના ગોળા ઉપર પ્રકાશી. આ કહેવા માટે આ ફંક્શનમાં આવ્યો છું એટલા માટે બોલું એવું નથી. મારે તો ગુરુ કૃપાથી સાધુતાને ધ્યાનમાં રાખીને વિવેકપૂર્ણ શબ્દોમાં જે કહેવું કહું. આજે કીધું ને કે આ ઘોંઘાટ બહુ સારો નથી, બહુ વિવેકથી માફ કરજો મને, પણ આટલા બધા કોણ વોલ્યુમ તો ધીમું રાખો મારા બાપ. કાનના દેવતા નહીં હોય, હોય ને કાનના દેવતા હોય એ તો ભાગી જ ગયા હોય. આમે દુનિયાને ઓછું સાંભળવાનું તો ઓછું સાંભળતા થઈ ગયા જગત, અને સાંભળે છે એ ક્યાં જીવનમાં ઉતારે છે સાહેબ. ઊંડો કૂવો ને ફોટી ફૂટી બોખ, કીધું સાંભળ્યું સર્વે, ફોક અમારો અખો કહી ગયો કે તો કૂવો બહુ ઊંડો અને જે ડોલ આપણે નાખીએ એનું તળિયું જ નહીં ભગવાન, ગમે એટલું નાખો ગમે એટલું કાઢો એમાં કાંઈ પાણી નીકળે જ નહીં. ઊંડો કૂવો અને ફૂટી બોખ, કીધું સર્વું સર્વે ફોક. આચાર્યશ્રીએ કીધું કંઈક, સાંભળ્યું કશું અને આંખનું કાજળ ગાલે ઘસ્યું. આવું જ બધું થાય છે, છતાં આપણે બોલતા રહેવાનું પ્રભુ, બોલતા જ રહેવાનું. ચરય વહેતી ચરય વહેતી, જેને જેને કંઈક મળ્યું હશે એ બોલ્યા વગર રહી શકે જ નહીં. મેઘ ઋતુ વર્ષા ઋતુ આવે એટલે મોરલાઓના ઉપર ગમે તેટલી પાબંદી લગાડી દો સાહેબ, ઇમરજન્સી આદેશમાં આવે તો મોરલા બંધ નહોતા થયા કે ભાઈ મોરલા ન ન બોલે, પોપટ ન બોલે, એ તો એની ઋતુ આવે ત્યારે બોલે. સાધુએ બોલતા રહેવું જોઈએ, અને આ સાધુ બોલે છે, હસતા હસતા બોલે છે. તપસ્વી હોવા છતાં એના ચહેરા ઉપર કોઈ સમાજ તરફ અરુચિ નથી. નહીંતર અમારા સનાતન ધર્મમાં અમે જોઈએ છીએ બાપજી કે જેને બહુ જ્ઞાન, કેવળ જ્ઞાન નહીં, આપનો શબ્દ છે એ જે જૈન પરંપરા, કેવળ જ્ઞાન નહીં પણ ઘણું જ્ઞાન થઈ ગયું હોય પ્રભુ, હા ભગવાન એ માનતા હોય, પણ એ હશે જ નહીં સાહેબ, હશે જ નહીં. આપણે આમ જોઈ જોઈએ ને ટકટકી લગાડીને, અને પછી તો શું થયું, સમાજની ટકટકી એને હસતા નજર લાગી ગઈ છે ને, એટલે વધારે હસી શકતા જ નથી. માણસની સાથે એક થવું જોઈએ. આ પ્રજા ક્યાં જશે, સંસારમાં તો અમે પડ્યા છીએ. આપ જેવા મહાપુરુષોની કરુણા દ્રષ્ટિ મુસ્કુરાહટ નહીં મળે. મુસ્કુરાહટ માણસની કુંડલીની જાગૃત કરી દે સાહેબ, ધીરે ધીરે મુસ્કુરાહટ. તો પ્રભુમાં મેં એ જોયું, એનો મને આનંદ છે. એટલે પરમ ધર્મ શ્રુતિ વિદિત અહિંસા, અહિંસા એ પરમ ધર્મ છે. ધીરે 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 સંકેલવું અને અપરિગ્રહ. તો બાપ આવો એક વૈશ્વિક આ સંદેશા કોઈ દિવસ આઉટ ઓફ ડેટ થઈ શકે જ નહીં. કોઈની તાકાત નહીં. દુનિયામાં ગમે તેવી સત્તા આવે, ગમે તેવું પરિવર્તન થાય, સુનામી આવે, ભૂકંપ થાય, આ સૂત્રોને કોઈ ટાળી શકશે નહીં. નિરંતર શાશ્વત મૂલ્યો લઈ અને દરેક કાળમાં પ્રાસંગિક લાગે એવા સૂત્રો આપણા બધા જ મહાપુરુષોએ, બધા જ અવતારોએ આપણને આપ્યા છે. અને વિશાળતા તો જુઓ, આપે રામનવમીને યાદ કરી, આપે એની રામધૂનને યાદ કરી, વચ્ચે હવે કાલે પરમ દિવસ હનુમાન જયંતિ છે એ યાદ કરશે. મ મદ મદન અને મત્સર, આ જે મકાર છે મદ મદન અને મત્સર, એ જેના વયા ગયા હોય ને એનું નામ જ મહાવીર કહેવાય. વીર થવાય, વીર થવાય એ તો ગામના ચોકમાં તમે તલવાર ઉઘાડી લઈને આવો તો બધા ભાગી જાય. વીર તો થવાય, મહાવીર નથી થવાતું સાહેબ. બે ગાળો કોક બોલે તોય તો દુકાનો બંધ થઈ જાય કે ભાઈ આને ક્યાં આપણે, આને આમાં ક્યાં આપણે પડવું, જાઓ તો દુકાન બંધ થઈ જાય, આખું ગામ અહિંસક થઈ જાય. પણ મહાવીર તો એ છે જેણે મદ માર્યો, જેણે મદન માર્યો અને જેણે મત્સર માર્યો. ભગવાનના મનમાં કલ્પના પણ નહીં હોય, એણે તો પોતાના આત્મોદ્ધાર માટે, કેવળ જ્ઞાનની પ્રાપ્તિ માટે આટલું વિષમ વ્રત, આટલું કઠિન તપ કર્યું, પણ એ તપ મને તમને ફળ્યું છે, આપણા માટે એણે પ્રકાશ આપ્યો છે. તો અહિંસા પરમ ધર્મ છે એ માનસ સ્વીકારે છે. એનો અનેકાંતિક વાદ આચાર્ય તુલસીને એની યાત્રા હતી ભગવાન એક વખત દિલ્હીમાં, અને ત્યારે વળી મને બોલાવ્યો તો મારે દર્શન કરવાનો સમય મળ્યો. એની સાથે હું તો શું બોલી શકું આ મહાપુરુષોની, પણ મહાપ્રજ્ઞ મહાપુરુષ પણ વિચારોની આપ લે થતી હતી. તો બાપ
આ બધા હાલતા ચાલતા તીર્થો છે એમનો આપણને લાભ મળ્યો છે. રામાયણમાં એમ લખ્યું છે, દરસ પરસ મજ્જન અરૂપાના. કોઈ વહેતું તીર્થ હોય ને એમાં ચાર વસ્તુ થાય. એક તો મજ્જન, એમાં ડૂબકી મરાય. હું હમણાં 9 દિવસ ગંગાને કિનારે હતો, રામદેવ બાબાની ત્યાં કથામાં 9 દિવસ, પણ પાણી એટલું ઠંડુ કે મેં હિંમત ન કરી. આ જે છે એવું કહું, નહીંતર ખોટું બોલનાર તો એમ કે 9 દિવસ નહોતા, પણ તું તો દેખાણો તો નહોતો આમાં. કે મેં પહેલા દિવસે આમ સમ, કારણ કે રામાયણે મને શીખવ્યું છે કે ભાઈ આ ચારમાંથી જે થાય એ કરવું, એમાં મજ્જન છે. પહેલાં તો હું રોજ ગંગામાં સ્નાન કરું, પણ હવે બાપજી મારું 77મું વર્ષ ચાલે છે, હવે ખોટા સાહસ ન કરાય. જો વધારે ગાવું હોય રામાયણ અને આમ નાચતા ગાતા નીકળી જવું હોય આ દુનિયામાંથી તો ખોટા સાહસો ન કરાય. એટલા માટે આપણે નહીં નાવું, અને રામાયણે હા પાડી છે. એક તો કહ્યું કે તમે મજ્જન કરો. હવે મજ્જન એટલે સ્નાન. મજ્જન ન થાય તો સ્પર્શ કરો પાણીને. ત્રીજું, સ્પર્શ કરીને જો આમ હા થઈ ઓલું તકલીફ બહુ ન થાય તો અર્ચન કરો. દરસ પરસ સ્પર્શ કરો, મજ્જન કરો, અને કાંઈ ન થાય તો દૂરથી પ્રણામ દર્શન, એનોય લાભ છે. મહાપુરુષોના જ્યાં જ્યાં ચરણો જાય એ વહેતું તીર. અને પ્રભુ હું આપના ચરણમાં મારો વાત મૂકી દઉં કે સાહેબ હું પ્રવાહી પરંપરામાં માનું છું, જળ પરંપરામાં નહીં. પરંપરા જે દિવસે જળ થાય છે ત્યારે વિઘટન શરૂ થાય છે. ગંગા જળમાં તમે કપડાં ધોવો તો શુદ્ધ થઈ જાય, પણ એ જ ગંગા જળને તમે એક ડબલામાં લઈ અને એનો બરફ કરો અને પછી ગંગા જળના બરફથી તમે કપડાં ધોવો તો કપડું બગડે છે. હંમેશા પરંપરા પ્રવાહી હોય. જ્યારે જ્યારે આપણી પરંપરાઓ ઘન બની છે ત્યારે એણે આપણા કપડાં ફાડી નાખ્યા છે. આપણા કલેજામાં અનેક પ્રકારના મૂળ આપી દે. આ પરંપરા આપના પ્રવચનમાં હું જોઈ શક્યો કે આપે પ્રવાહી પરંપરાની વાત કરી. આપે બધાને એમાં રામપાસ રહો આશ્રયને યાદ કર્યા, ખીમનાથ ભગવાનને યાદ કર્યા, આપે બધાનો સમન્વય કર્યો. તો આ એક બહુ જ મોટું પેલું મહત્વનું કાર્ય છે. તો ભગવાન મારી એક જ વાત કે સર્વજન સુખાય, એમાં કેવળ જન સમુદાયને જ ધ્યાનમાં ન રખાય. મહાવીર સ્વામીએ કેવળ જન સમુદાય આખો જે નમો અરિહંતાણમ નમો જે આખો મંત્ર છે એના વિદ્વાનોએ પ્રજ્ઞાવાન પુરુષોએ જે અર્થો કર્યા છે એ સંકોચિત છે જ નહીં, એ બહુ જ વિશાળ છે. એવા વિચારધારાના આપણે જો દર્શન કરતા હોઈએ તો સર્વજન સુખાય સર્વજન હિતાય, એને બદલે હવે મને એવું લાગે છે એને જ આધાર બનાવીને સર્વજન સુખાય સર્વજન હિતાય એ નિસરણીને જ પકડીને આપણે થોડુંક આગળ જવું જોઈએ. અને આચાર્ય ચરણ આપણને આ કે સર્વભૂત સુખાય, સર્વભૂત એમાં પૃથ્વી જળ આકાશ વાયુ અગ્નિ તમામના સુખ માટે આપણું વિચરણ હોવું જોઈએ. સર્વભૂત સુખાય સર્વભૂત હિતાય અને સર્વભૂત પ્રીતાય, પરસ્પર પ્રેમથી. આવું આચાર્યો પ્રવાહી પરંપરાથી જો આપણે આગળ વધીશું આપણને લાભ છે આપણા જીવનમાં. પણ કૂવો ઊંડો બહુ છે, આપણી ડોલને તળિયા નથી. આંધળો સસરો અને સરંગટ વહુ, સસરો આંધળો હતો એટલે એની પત્ની એની વહુને કંઈક બેટા મને કથામાં લઈ જાને, એટલે સસરો અને વહુ ઘૂંટો રાખતી હતી. આંધળો સસરો અને સરંગટ વહુ, કથા સાંભળવા ચાલ્યા સહુ. એનું કોઈ બહુ પરિણામ નથી. અત્યારે ભગવાન આપણી સામે યુવાની છે, કેટલા યુવાનો આમ ચંદનની બિંદી કરીને નીકળે છે, પછી જે એનો વ્યવસાય જે કરે તે, પણ સવારમાં તો ભગવાન મહાવીર સ્વામીનું સ્મરણ કરીને નીકળે. એ સ્મરણ એને ગમે ત્યારે મદદ કરશે. આવો ભગવાનના આશ્રયે સર્વભૂત સુખાય સર્વભૂત હિતાય સર્વભૂત પ્રીતાય વિશ્વમાં પરમ શાંતિ પ્રસરે
એવી ભગવાન મહાવીર સ્વામીના ચરણમાં પ્રાર્થના કરીને આપની પાસેથી જે સાંભળ્યું હોય પ્રસ્તુતિ મારી છે, આ જે રજૂઆત છે ને એ મારી છે, બાકી તો કોઈને કોઈ ગ્રંથમાંથી જ છે ને, આપની પાસેથી સાંભળ્યું. પણ રજૂઆતનું મહત્વ હોય ને ઘનશ્યામભાઈ, ફેંકણી કેમ કરવી એનું, એટલે હું ઊભો ઊભો બોલ્યો. મને કીધું બેન, મેં કીધું ફ્રી હિટિંગ કરવું હોય તો ઊભા ઊભા જ બોલવું પડે, એમ બેઠા બેઠા બેટિંગ ન થાય સાહેબ, એટલે આ તો બેટિંગ કરવાની છેલ્લો ખેલાડી છું. મને ખબર નથી આગળ શું પ્રોગ્રામ છે, પરંતુ હું બહુ રાજી થયો પ્રભુ આપના દર્શનથી, સંતોના દર્શનથી. અમને આશીર્વાદ મળ્યા, આવા નવા આશીર્વાદ અમારા ઉપર, અમારા મહુવા ઉપર, આખા સમાજ ઉપર. આપ જ્યાં હો ત્યાંથી મીઠી નજર રાખજો. હું બહુ રાજી, બધી ખબર છે, લ્યો બોલો. મને એમ કે ખાલી મહાવીર સ્વામીની જ ખબર રાખતા છે, પણ આ તો મોરારી બાપુની ખબર રાખે, એનું નામ સાધુ સાહેબ. આપના ચરણમાં મારા વારંવાર પ્રણામ. આપણી બાપી એક છે ને, એ તો જે હાવ નાના નાના થઈ ગયા, મહાવીર સ્વામીને કોઈ દિવસ એક ફ્રેમમાં મઢી શકાય એ વૈશ્વિક, એને આખા આકાશની ફ્રેમ કરો, લ્યો જાઓ સંઘડિયા બજારમાં કે ભાઈ અમારે આકાશની એક ફ્રેમ બનાવી દો, લાકડાનો વેપાર છે. કોઈ જન્મો નથી, મહાવીર સ્વામી તો અહિંસાનું આકાશ છે, ભગવાન ગૌતમ બુદ્ધ એ કરુણાનું આકાશ છે, રામ એ સત્યનું આકાશ છે, કૃષ્ણ એ પ્રેમનું આકાશ છે, અને મારો ભગવાન મહાદેવ એ કરુણાનું આકાશ છે. આકાશ, અને આપણે નાના એવા માણસો, આ મેરણ બાપાને પૂછો, એ ગાય બતાવે કે મચ્છરને ઈચ્છા થઈ પ્રભુ કે આકાશનો છેડો કેટલો હશે. મચ્છર, ઘણી વખત આપણે એવા થઈ ગયા છીએ ને કે મચ્છરને મચ્છંદરનાથ કહેવા માંડે, હોય મચ્છર, ઓ મચ્છંદર, અરે ક્યાં મચ્છંદરનાથ ક્યાં મચ્છર, પણ મચ્છરને ઈચ્છા થઈ કે આકાશ કેટલું. પછી એણે ચકલીને પૂછ્યું ને, એણે કાબરને પૂછ્યું ને, પછી એણે પોપટને પૂછ્યું ને, કાગડાને પૂછ્યું ને, જે જે સિનિયર પક્ષીઓ હતા એને બધાને પૂછતા ગયા. છેવટે ગરુડને પૂછ્યું, ગરુડે કહ્યું બહુ ઉડ્યો પણ મને હજી ખબર નથી, નેતી નેતી. એક માછલીએ મગરને જઈને પૂછ્યું કે દરિયાના તળિયા કેટલા, મગરે વળી મહાવેલ માછલીને પૂછ્યું. અને યોજન તક શરીરવાળા આ જગતના દરિયાઓમાં પ્રાણીઓ છે, પણ કોઈ હજી સુધી કહી શક્યું. ભગવાન મહાવીર સ્વામી ઉપર ગમે તેટલું બોલાય, નેતિ શબ્દ આવશે, કારણ કે એ નથી બોલ્યા, પરમ તત્વનું એનામાં અવતરણ થયું છે. એના હોઠ એ ઉપકરણ બન્યા છે, એમણે આપણને આ શાંતિના સંદેશો આપ્યો છે. બહુ રાજી થાવ છું, બહુ જ આનંદ થયો છે. આપ આશીર્વાદ આપતા રહેજો. હજી આપ રોકાવાના છો પ્રભુ મૂવામાં ક્યાં સુધી? બે ચાર દિવસ પ્રસ્થાન પછી, ઠીક છે. પણ બહુ બધાને આનંદ આવ્યો ને ભાઈ, ભગવાન હસતા હસતા બોલતા હતા ને, પાકું કરો યાર, આવો સાધુ હોવજી સાહેબ. અને મારા સમાજને વિનંતી કરું કે આટલી જગ્યાએ મારે તમારે હરખાવવું જોઈએ, એવી તુલસીદાસજીએ એક સંકેત કર્યો છે. રામ અહીં સુમિરત, પોતાના જે ઈષ્ટદેવ હોય એનું સ્મરણ કરતી વખતે માણસના રોમ રોમમાં પુલકિત ભાવ આવવો જોઈએ. રામ અહીં સુમિરત, રામ અહીં સુમિરત લર ભીરત. જ્યારે અસત્યની સામે જ્યારે ક્યાંક મુકાબલો કરવાનો, ત્યારે અહિંસક વૃત્તિથી એનો મુકાબલો કરવામાં આપણને આનંદ થવો જોઈએ. રામ અહીં સુમિરત રણ ભીરત દેત પરત. કોઈકને દાન આપતી વખતે આનંદ થવો જોઈએ કે મેં આને આપ્યું. રામ અહીં સુમિરત રણ ભીરત દેત પરત. અને ગુરુ પાય, પોતાના ગુરુ પોતાના આચાર્યના ચરણમાં એની મર્યાદાને ધ્યાનમાં રાખી અને વંદન કરવા, એનું જીવન ધન્ય છે સાહેબ, એનું જીવતન ધન્ય. બહુ રાજી થયો ભગવાન. હું તો મારી કથામાં શું કહું, જે યજમાન કથા લઈ જાય ને એને કહું કે તારે 5 યજ્ઞ કરવા પડશે. હું તો બોલીશ, એને બધા જ્ઞાન યજ્ઞ કહે, હું જ્ઞાન યજ્ઞ નથી કહેતો, પ્રેમ યજ્ઞ કહું છું. જ્ઞાનનું આપણું ગજુ જ નથી, જ્ઞાન આપણે કંઈ કથી શકીએ નહીં. આપણી
એ આપણો હાથમાં આવે જ નહીં જ્ઞાન, મહાપુરુષો પાસેથી જાણી. પાંચ યજ્ઞ કરાવું પ્રભુ. એક તો અન્ન, બધાને પ્રસાદ વેચાય, એક એ. બીજું કીડીઓને કીડિયારો પૂરો. જેટલી કીડીઓ એ ગામના પંથકના સીમાડ્યો એને હંમેશા કીડિયારો પૂરાવો. ત્રીજું, ગામના કૂતરાઓને રોટલા નાખો, કારણ કે એ મંડળો નહીં સાચવવા જેવા છે. એ આખા જે મંડળો છે એને સાચવવા જેવા છે. તો સાહેબ એને રોટલા નાખો, રખડતી ગાયોને ચારો નાખો. એક કથા હોય એમનું વચનાત્મક નહીં, રચનાત્મક કથા થવી જોઈએ. એ કીડીને કીડિયારું, કૂતરાને રોટલો, ગાયને ચારો, પક્ષીઓને ચણ, અને કથા સાંભળવા આવે એને હરિહર. આવા પાંચ યજ્ઞ થાય છે, એ પ્રમાણે અમે ગતિ કરીએ. એટલે 77 વર્ષ થયા તોય જુવાન છું સાહેબ. તો પછી કેવું છે, આપણે તો પૂછાય ને આપણે કેટલા વર્ષ થયા, પણ એ અભિવ્યક્ત છે. પણ સત્યુ મને કાનપુરમાં બાપ ભગવાન પટણામાં કથા કરતો હતો. યુનિવર્સિટીના એક વિદ્યાર્થીએ ચાલુ કથામાં પ્રશ્ન પૂછ્યો કે ભગવાન બુદ્ધ યુવાનીમાં ગૃહત્યાગ કરીને નીકળી ગયા હતા, તમે શું કર્યું? અને ચાલુ કથામાં પ્રશ્ન નહીં, એ પાછો કોલેજિયન છોકરો, મારો નાથ બચાવે. કોલેજિયન છોકરાની સાથે સંઘવી સાહેબ બહુ બહુ આપણા મોવાની કોલેજનો દાખલો છે. મને આમંત્રણ આપવા આવ્યા કે બાપુ દીક્ષાંત સમારંભ, તમે વિદ્યાર્થી. મેં કીધું ભાઈ જુઓ, મારાથી પ્રાઇમરી સ્કૂલના છોકરાઓ હંચવાતા નહોતા, અને આ છોકરાઓ તો એના પ્રોફેસરની જે ટીખળ ઉડાડે છે એમાં એમાં મને શું કામ દઉં, મારી ઇજ્જત રાખો ને. નહીં નહીં બાપુ, તમારી તો અદબ રાખશે જ રાખશે. એટલે હું ગયો, એટલે હું મેટ્રિકમાં 3 વખત નાપાસ થયેલો માણસ, અને મને એમાં ત્યાં બેસાડ્યો. બધા પ્રોફેસરો બધા બેઠા, વિદ્યાર્થીઓનો આખો હોલ, બધા બોલ્યા, બધું બહુ બોલ્યા. પછી છેલ્લે મારે બોલવાનું, એટલે મેં વિદ્યાર્થીઓને સલાહ આપી કે હું તલગાજરડાથી જેપી પારીખ હાઈસ્કૂલમાં ભણવા આવતો ત્યારે પગે ચાલીને આવતો, અને માએ કે ઘરના કોઈએ શાકભાજી કાંઈ વસ્તુ લેવાની કીધી હોય ખરીદી અને પાછા સીધા ઘરે, ક્યાંય બીજે જવાનું જ નહીં, નિશાળેથી નીકળી જવું પાથરું ઘેર. અમે અને છોકરાઓ તમે બધા છો, મારે આવડ્યા નો બોલ નખાઈ ગયો, બાપજી નાખવાની જરૂર નહોતી. મેં કીધું તમે છે ને કોલેજ આવો છો પણ વાયા વાયા બહુ થાવ છો, કારણ કે તમે પાનને ગલ્લેથી આવો છો, તમે તમાકુ ચોળતા ચોળતા આવો છો, કયું શુક્રવાર છે કઈ નવી ફિલ્મ આવી છે એના એના પોસ્ટરો જોતા જોતા આવો છો, તમે કોકની મજાક કરતા આવો છો, તમે આમ વાયા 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 બહુ આવો છો, તમારે સીધું આવું. આવી મેં છોકરાઓને સલાહ આપી, મારે આપવાની જરૂર નહોતી. એમાંથી એક છોકરો ઊભો થયો, બાપુ માફ કરજો, તમારા તરફ અમને આદર છે, તમને સાંભળવા આવ્યા છીએ, તમે સલાહ આપો અમે સ્વીકારીએ કે વાયા વાયા આવો છો તમે બરાબર, પણ તમારી સાથે જેટલા બેઠા છીએ ને બધા વાયા વાયા જ આવે છે. આ કેમેસ્ટ્રીનો પ્રોફેસર, આ સાયન્સનો પ્રોફેસર, આ મેથમેટિક, આ બધાને પૂછો, એ પાનને ગલ્લે હોય છે, અમે હારો હાર પાનના તમાકુના પડીકા વાંધે, આ બધા જ વાયા. મેં કીધું ભાઈ માફ કરજે ભાઈ સાહેબ, મારી ભૂલ થઈ ગઈ. અને એમ કોલેજના છોકરાઓને અમે પ્રવચન આપવું એ બહુ જ કઠિન. તો મારાથી બોલાઈ અને એ છોકરાએ કીધું કે બુદ્ધે જુવાનીમાં ત્યાગ કરેલો, તમે શું કર્યું? આનો શું જવાબ આપવો? હા, અને હું આમ શું કહું કે પછી કહું કે તો કે વિચારીને નહીં કહેવાનું, એવું પાછું મને ધમકાયું. અને બીજું, શાસ્ત્રમાંથી જવાબ નહીં આપવાનો, તમારે જ આપવાનો. એટલે ભાઈ અમારે તો શાસ્ત્રોનો આધાર હોય. તો કે નહીં તમારે. ત્યારે મેં કીધું, મિત્ર બુદ્ધ ભગવાન જુવાનીમાં ગૃહત્યાગ કરી નીકળી ગયા હતા, એ જુવાનીમાં, મને હજી જવાન તો થવા દે. હજી આપણે જવાન ક્યાં થયા તમારા બાપ? તો પછી જવાન થાવ પછી જોઈ લેશું શું કરવું. એટલે આપના આશીર્વાદથી 77 વર્ષે હજી હું જવાન છું બાપજી, આમનો આશીર્વાદ આપજો. હનુમાનજી જેમ કહે, અજર અમર ગુણ નિધિસુત હો હું, કર હું બહુત રઘુનાયક છો હું. આપ આચાર્યોના આ માર્ગદર્શનમાં અમે જીવીએ. આપ જ્યારે જ્યારે પધારો, ભગવાન પાછા તો હવે ખબર નથી, પણ જ્યારે પધારવાનો હોય તો મને સંઘના માણસો યાદ કરાવજો ભાઈ, હું દર્શન તો આવી શકું ને સાહેબ, તમે એકલા જ બધું લૂંટી જાઓ, એકાદી શાલ મને મળે ને યાર.
છીએ એમાં તો. અને ભગવાન આપવાની છે ત્રણ ત્રણ પછી ત્રિસત્ય થઈ ગયું. એક શાલ સત્યની, એક પ્રેમની, એક કરુણાની. અને હવે હવે હું નીકળી જાઉં છું ભાઈ સાહેબ. જય શ્રી રામ.